સંખ્યા સાથેની રમત સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 1. હવે આપણે તાળાની ચાવી બનાવવાની છે. આવડે ને બધાને? શું આવે? કેટલા તાળાની ચાવી આવડે? આપણે તાળાની નહીં, આપણે અવિભાજ્ય અને સંખ્યાઓની ચાવી બનાવવાની છે કે બે માટેની ચાવી. બે ક્યારે વાપરી શકાય? સંખ્યાને બે વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? ત્રણ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? એવું આખું કોષ્ટક આપ્યું છે. જો પ્રશ્નમાં આપ્યું છે. પ્રશ્ન વાંચો જોઈએ. પ્રશ્ન શું આપ્યો છે? નિશેષ ભાગી શકાય. બરાબર. આપણે વિભાજ્ય સંખ્યાની ચાવી કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવો એ આપણે કોષ્ટકમાં શીખવાનું છે. પણ કોષ્ટકમાં શીખતા પહેલા આપણને એ તો ખબર હોવી જોઈએ ને કે બે ને કેવી રીતે આ જે સંખ્યા આપી છે એને બે વડે ભાગવા હોય તો કેવી રીતે ભાગવા, અથવા શું નિયમ લાગુ પડે છે. તો પહેલા આપણે એના નિયમો શીખવાના છે. શું શીખવાનું છે? તો અહીંયા આપણે બે નિયમો લખ્યા છે. એમાં પહેલો નિયમ છે કે બે માટેની ચાવી. તો એના માટે શું નિયમ છે? તો બે માટેની ચાવીનો નિયમ છે કે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6. જો હવે ઘણી બધી ટૂંકી સંખ્યા આપી હોય તો આપણે ભાગાકાર કરી શકીએ. બરાબર. 5 અંક સુધીની સંખ્યા હોય તેમ ભાગાકાર કરો. ભાઈ આવી સંખ્યા લખી છે તમે આનો ભાગાકાર કરશો. પણ તમને લાંબી લાંબી સંખ્યા આપી દીધી હશે તો આટલી લાંબી આપી હોય આનો તમે ભાગાકાર કરવા બેહો તો કેટલી વાર લાગે? એના કરતા જો તમને ચાવી યાદ હોય, સમજાય છે? જો તમને ચાવી યાદ હોય તો તમારે ભાગાકાર કરવો પડે. ભાગાકારની લાંબી માથાકૂટ કર્યા વગર તમને એમ નામ દાખલો આવડી જાય. કેવી રીતે એ અહીંયા શીખવાનું છે. આપણે ટૂંકમાં શીખવાનું છે. કેમ કે લાંબુ લાંબુ તો ભાગાકાર કરતા તો લગભગ પેલા બીજા વાળા છોકરાને અત્યારે આવડે કે ન આવડે? આપણે તો છઠ્ઠા ધોરણમાં છીએ તો છઠ્ઠા ધોરણ પ્રમાણે આપણને આવડવું પડે ને. તો હવે અહીંયા જે સંખ્યા આપી છે એમાં તમને ચોખ્ખું કીધું છે કે બે માટેની ચાવી ક્યારે અને કેવી રીતે તમે એનો ઉપયોગ કરશો. તો સંખ્યાનો એકમનો અંક આ જે 5 અંકો છે ને એમાંથી કોઈ પણ એક હોય તો એને બે વડે તમે ભાગી શકો. અને એ પણ કેવી રીતે? હા, પાછું એ યાદ રાખવાનું કે અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા જે છે એમાં આપણે બે ભાગ પાડ્યા ને, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યાનો ભાગાકાર થાય? નો થાય. કોની સાથે થાય? એની એક સંખ્યા વડે થાય. બીજી કોઈ સંખ્યા વડે થાય? પણ વિભાજ્ય સંખ્યાનો તમારે જ્યારે ભાગાકાર કરવાનો છે તો એમાં એકમના અંક તરીકે આમાંથી કોઈ પણ એક હશે ને તો ચાલશે. જેમ કે આપણે એક સંખ્યા લખીએ કે 10. હવે 10 લઈ કે આપણને ડાયરેક્ટ વિચાર આવવો પડે કે આ 10 ને હું બે વડે ભાગી શકીશ કે નહીં ભાગી શકું. બરાબર. ભાગાકાર કરો તો આવડવાનું જ છે. હું અહીંયા આવી રીતે ભાગાકાર કરું, અહીંયા જ ભાગાકાર કરી દઈએ તો 2, 5, 10 થાય. આ આપણે ભાગાકારની રીત કરી કહેવાય. શું કર્યું કહેવાય? પણ આપણે ભાગાકાર નથી કરવાનો. ભાગાકાર કર્યા વગર આપણને ખબર પડી જવી પડે કે આપેલી સંખ્યાને બે વડે ભાગી શકાય અથવા તો ના ભાગી શકાય. હવે અહીંયા જે સંખ્યા આપી છે એમાં 10 ને છેલ્લો જે અંક છે એ કેટલા છે? 0. આ અંકમાંથી એક અંક છે 0 છે અને 0 છે એ આમાં આવે છે કે નથી આવતો? આવે છે. એટલે આ જે સંખ્યા 10 છે 10 ને બે વડે નિશેષ ભાગી શકાય. ડાયરેક્ટ તમે નિર્ણય લઈ શકો. સમજાય છે? એનો નિર્ણય લેવા માટે તમારે ભાગાકાર કરવો પડે. હું એક લાંબી સંખ્યા આપું તો તમે ભાગાકાર કરવાથી કેટલો લાંબો થાય? જેમ કે હું આવી એક સંખ્યા આપું તમને, એકમનો અંક 8 છે. હાલો એને ઘડીક નથી યાદ કરતા, પછી તમને ખબર નથી, તમને બે ની ચાવી નથી આવડતી તો તમે આનું શું કરશો? કે આને બે વડે તમે ભાગશો. તમે શું કરશો કે 48,948 ને તમે બે વડે ભાગશો. રેડી? 2, 2, 4, 2, 4, 2, 7, 2, 4. હવે અહીંયા તમે કહેશો કે હા આને બે વડે નિશેષ ભાગી શકાણું. ક્યારે? કે તમને ખબર નહોતી કે આને બે વડે ભાગી શકાય છે કે નથી ભાગી શકતા, એટલે તમે આટલો લાંબો ભાગાકાર કર્યો. પણ શોર્ટમાં હું તમને કહું કે એમાં એકમનો અંક છે એ 8 છે. બરાબર? 8 છે એ બે ની ચાવીમાં આવે કે ન આવે?
અહીંયા આવો ભાગાકાર કર્યા વગર હું ડાયરેક્ટ તમને જવાબ આપી દઉં કે 48,948 ને 2 વડે તમે નિશેષ ભાગી શકો. તો કયું ટૂંકું પડે? ભાગાકાર કરવો ટૂંકો પડે કે આવું શોર્ટમાં લેવું ટૂંકું પડે? કે ભાઈ સંખ્યા આપી છે એમાં એકમના અંકને જોઈ લો, આમાંથી કોઈ પણ એક એકમનો અંક હશે તો એ સંખ્યાને આખો વીંચીને 2 વડે ભાગી શકશો. તો સાહેબ આખો વીંચીને થોડું ભાગી શકાય તો લખવું કેમ? એટલે કે તમને એટલો વિશ્વાસ હોય કે આ સંખ્યાને તમે 2 વડે નિશેષ ભાગી શકો, કેમ કે 2 ની ચાવીમાં આ સંખ્યાઓ આવે છે. સમજાય છે 2 ની ચાવી? ભાગાકાર કર્યા વગર કેવી રીતે તમારે ભાગાકારનો જવાબ મેળવવો એ આનાથી શક્ય બને કે ભાઈ 2 વડે ભાગી શકાય. જરૂર હોય તો ભાગાકાર કરવો પડે. તમને એમ કીધું ભાગાકારનો જવાબ મેળવો તો તમારે ભાગાકાર કરવો પડે, પણ તમને એમ પૂછવું હોય કે આપેલી સંખ્યાને 2 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય તો તમારે પછી ભાગાકાર કરવા નહીં બેસવાનું, જોવાનું એકમનો અંક 0, 2, 4, 6, 8 માંથી કોઈ પણ એક છે તો હા, ના હોય તો ના. આપણે કોષ્ટકમાં હા ના જ કહેવાનું છે. સમજાય છે? જે સંખ્યાઓ તમને આપી છે એ સંખ્યામાં અંક જોઈ લેવાનો. જો એકમનો અંક આમાંથી કોઈ પણ હશે તો તમારે શું કહેવાનું? હા. નહીં હોય તો ફાઇનલ. આટલું આવડે? 2 ની ચાવી સમજાય બધાને? 3 ની ચાવી. સંખ્યાના અંકોનો સરવાળો જે છે એ સરવાળાને 3 વડે તમે નિશેષ ભાગી શકો તો આપેલી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. થોડું અટપટું છે પણ એટલું બધું અઘરું નથી. સંખ્યાના અંકોના સરવાળા એટલે પહેલી માથાકૂટ આપણે એ કરવાની કે આ અંકોનો સરવાળો કરવાનો. 9 + 9 + 0. 9 અને 9 18 માં 0 ઉમેરો. 18 માં 0 ઉમેરો એટલે 18 ના 18 જ મળે. રેડી? હવે આ 18 જે છે એ 18 ને તમે 3 વડે ભાગો જ જોઈ. 3 6 નિશેષ મળ્યું તો આ સંખ્યાને તમે 3 વડે ભાગી શકો. ભાગાકાર કર્યા વગર તમે કહી શકો જો તમે આ સરવાળાને તમે 18 વડે ભાગી શકો તો સંખ્યાને તમે 3 વડે ભાગી શકો. જો આપણે 3 લઈએ, આ સંખ્યાને હું તમને સમજાવું કેવી રીતે. 990 છે એના ભાગ્યા 3 કરો. આ લાંબો ભાગાકાર કરવો પડશે. 3 3 પાછા 9 નીચે ઉતરા 3 3 પછી પાછો છેલ્લો 0 હોય ક્યાં જતો રે? આટલો લાંબો ભાગાકાર કરવો પડે. ઓલું તમે સંખ્યાનો સરવાળો કરી દો. સંખ્યાના સરવાળાને તમે જે સંખ્યા એટલે કે 3 ને વડે ભાગી શકો છો તો આપેલી સંખ્યા 3 વડે ભાગી શકાય છે. એક ઉદાહરણ મેં એવું લીધું છે જે નથી ભાગી શકાતા. આનો આપણે સરવાળો કરીએ. 1 + 2 + 8. 1 ને 2 3 ને 8 11. ભાગો જો 11 ને ભાગી શકાય છે તો કે 3 3 9. છેલ્લે કેટલા વધ્યા? નિશેષ મળ્યું કે શેષ વધી? જો શેષ વધી તો આ સરવાળાને તેમ નો ભાગી શકે ને 3 વડે, એટલે આ સંખ્યાને પણ 3 વડે ભાગી શકાતી નથી. સમજાય છે? આવડશે બધાને? તો 3 ની ચાવી અને 2 ની ચાવી સમજાય? પાકો?